નમસ્કાર મિત્રો, હું છું હિતેશ બાવરવા અને તમે જોઈ રહ્યા છો મારી ચેનલ હેલ્પિંગ ગુજરાતી। મિત્રો, આજના વિડીયોમાં પીએમ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ વર્ષે જે 6000 રૂપિયા મળે છે, 2000ના 3 હપ્તા, તેમાંથી ઘણા બધા ખેડૂત મિત્રોને અમુક હપ્તા જમા થયા નથી। શરૂઆતના 2 હપ્તા જમા થયા હોય, છેલ્લો ત્રીજો હપ્તો જમા થયો નથી, તો તેમને કયા કારણોસર આ હપ્તો જમા નથી થયો અને તેને હપ્તો મેળવવા માટે માત્ર 2 મિનિટની અંદર ઓનલાઈન પ્રોસેસ કરી તે આ પાછો હપ્તો તમારા બેંકમાં જમા થઈ જશે। આધાર કાર્ડ વેરિફિકેશનની અંદર આધાર કાર્ડ વેરિફિકેશન થયેલ ન હોવાના કારણે તેમને આ હપ્તો જમા થયેલો નથી। તમે માત્ર ઓનલાઈન 2 મિનિટની અંદર આ વેરિફિકેશન કરી શકો છો। મિત્રો, તો આ વિડીયો ખાસ અંત સુધી જોજો, દરેક માટે ઉપયોગી છે। તેના માટે ખાસ કે જેમને પીએમ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ શરૂઆતના હપ્તા મળેલ છે અને અત્યારે હપ્તો જમા થયો નથી, તો તેવા ખેડૂત માટે ખાસા ઉપયોગી વિડીયો છે। મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં મારી વિનંતી છે, હજી સુધી તમે મારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરેલ નથી તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે ને પ્રેસ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનમાં ઓલ ઉપર ક્લિક કરો, જેથી મારી ચેનલ ઉપર અપલોડ થતા આવા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, સૌથી પહેલાં તો તમારા મોબાઈલની અંદરથી પણ તમે આ કામ કરી શકો છો અથવા તો તમારા કોમ્પ્યુટર ઉપર પણ તમે આ કામ કરી શકો છો। તમારા મોબાઈલમાં નેટથી કે કોમ્પ્યુટરની અંદર નેટથી કનેક્ટ થયા બાદ ક્રોમ બ્રાઉઝરની અંદર પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરવાની છે। એટલે તમે ગૂગલની અંદર પીએમ કિસાન સમ્માન નિધિ લખી સર્ચ મારશો એટલે જે pmkisan.gov.in લિંક આવે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ મુજબનો ઇન્ટરફેસ દેખાશે। હવે તેની અંદર અહીંયા ફાર્મર કોર્નર છે, તેના ઉપર ક્લિક કરો। ફાર્મર કોર્નરની અંદર એડિટ આધાર ફેલિયર રેકોર્ડ લખેલું છે, એના ઉપર ક્લિક કરો। જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને આધાર નંબર અને અહીંયા જે કેપ્ચા દેખાય છે કેપ્ચા ફિલઅપ કરવાના છે। ખાસ તમારે આધાર નંબર ફિલઅપ કરવાનો છે અને કેપ્ચા જે અહીંયા દેખાય છે કેપિટલ સ્મોલ તે સેમ ટુ સેમ અહીંયા ફિલ કરવાના છે। ત્યારબાદ તમે જેવું સર્ચ ઉપર ક્લિક કરશો એટલે જો તમારા આધાર કાર્ડ ઓલરેડી એની સાથે લિંક હશે ને સક્સેસફુલ હશે તો તમને મેસેજ આવી જશે, પણ જો આધાર કાર્ડ એની સાથે લિંક નહીં હોય ને સક્સેસફુલ નહીં હોય તો એક નવું પેજ ઓપન થશે, એની અંદર એડિટ લખેલું હશે। એ એડિટ ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે તમને એક નામ પૂછશે, ફાર્મર નેમ। એમાં તમારે આધાર કાર્ડમાં જે નામ લખેલું છે તે સેમ ટુ સેમ નામ અહીંયા ફિલઅપ કરવાનું છે અને ફિલઅપ કરી સેવ કરવાથી તમારે આધાર કાર્ડની ડિટેલ સેવ થઈ જશે અને તમને કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ તમારું આધાર કાર્ડનું વેરિફિકેશન થઈ જશે। તો મિત્રો, આ રીતે તમે તમારા આધાર કાર્ડનું વેરિફિકેશન કરી લ્યો તો તમને જે પીએમ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ જે 2000 હપ્તાના બાકી હશે તો તેમને મળવાના ચાલુ થઈ જશે। એટલે ખાસ જે મિત્રોને હપ્તા નથી મળ્યા તે આજે જ આ વેરિફિકેશન ઓનલાઈન માત્ર 2 મિનિટની અંદર કરી શકશે। મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। જય જવાન, જય કિસાન, વંદે માતરમ।